ભવન શ્રી એકેદશી મહિલા કોલેજ જામનગર, સેમ 4 પેપર નંબર 4 માઇક્રોબાયોલોજી, જેમાં આપણે ચાલુ છે યુનિટ 2 સ્ટરીલાઇઝેશન માટેની ભૌતિક પદ્ધતિઓ, જેમાં આપણે ઊંચું તાપમાન અને એમાં ભીની ગરમી દ્વારા સ્ટરીલાઇઝેશનની વાત કરી હતી. હવે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સૂકી ગરમી દ્વારા સ્ટરીલાઇઝેશન. સામાન્ય ગરમી આપવાથી સૂક્ષ્મ જીવાણુઓ છે એ નાશ પામે છે. એમના માટે પાણીનો ઉપયોગ કરી અને જે સાધનો અથવા તો જે પદ્ધતિ અપનાવવામાં આવે છે એમને આપણે ભીની ભેજવાળી ગરમી એવું કહી શકીએ કે એમના દ્વારા સ્ટરીલાઇઝેશન. હવે પાણીના ઉપયોગ સિવાય ગરમી લાવી અને સ્ટરીલાઇઝેશન કરવામાં આવે તો એમને સૂકી ગરમી દ્વારા સ્ટરીલાઇઝેશન કહેવામાં આવે છે. સામાન્ય રીતે સૂકી ગરમી દ્વારા જ્યારે સ્ટરીલાઇઝેશન કરવામાં આવે છે ત્યારે એમાં ટેમ્પરેચર વધારે જોઈએ છે અને સમય પણ વધારે જોઈએ છે. છતાં પણ અમુક પદાર્થો એવા છે કે જેમને આપણે ભેજવાળી ગરમી ન આપી શકીએ, ત્યારે એવા સાધનો એમને આપણે શું કરવામાં આવે છે તો કે સૂકી ગરમી છે એમના દ્વારા સ્ટરીલાઇઝ કરવામાં આવતા હોય છે. સામાન્ય રીતે તૈલી પદાર્થો છે, કેટલીક ધાતુઓ છે અને અમુક કાચના વાસણો છે, એ બધાને આપણે સૂકી ગરમી દ્વારા સ્ટરીલાઇઝ કરવામાં આવતા હોય છે. આ સૂકી ગરમી દ્વારા સ્ટરીલાઇઝ કરવા માટેનું એક સાધન છે જેને આપણે હોટ એર ઓવન કહીએ છીએ. જો એમનો સિદ્ધાંત કેવો હોય તો સૂકી ગરમી દ્વારા સ્ટરીલાઇઝેશન કરે છે એવું આપણે એમનો સિદ્ધાંત કહી શકીએ છીએ. સામાન્યતાની જે રચના છે એ રચનાની અંદર શું છે તો કે બે દિવાલવાળું સાધન છે. આ બે દિવાલો હોય એમની વચ્ચે એસ્બેસ્ટોસ હોય. એટલે એ શું કરે છે તો કે એસ્બેસ્ટોસ છે એ ઉષ્ણતાનો અવાહક પદાર્થ છે. એને પરિણામે બહારની ગરમી અંદર કે અંદરની ગરમી બહાર જઈ શકતી હોતી નથી. આ સાધનમાં બહારની સાઈડે તાપમાનનું નિયંત્રણ કરે એવો નોબ આપેલો હોય છે, જે આપણે તાપમાન જેટલું રાખવું હોય એટલું એમના દ્વારા રાખી શકીએ છીએ. સમય પણ એમાં આપણે રાખી શકીએ છીએ. એટલે આને થર્મોસ્ટેટ કહેવામાં આવતું હોય છે કે જેમના દ્વારા તમે તાપમાન છે એને જેટલું આપણે રાખવું છે એટલું આપણે એમની અંદર રાખી શકીએ છીએ. સામાન્યતાની રચના આપણી જે ઇસ્ત્રીમાં ટેમ્પરેચર માટેનું હોય એમના જેવું નોબ હોય ને એને આપણે ફેરવી અને ટેમ્પરેચર રાખવાનું હોય છે. સામાન્ય રીતે કોઈ પણ સાધન છે એને સ્ટરીલાઇઝ કરવામાં આવતા હોય તો 150 થી 180 ડિગ્રી જેટલું તાપમાન રાખવામાં આવે છે અને 20 મિનિટથી અડધી કલાક સુધી એમાં સાધનોને રાખીએ ત્યારે એમનું સ્ટરીલાઇઝેશન થઈ જતું હોય છે. બાકી તો જુદી જુદી જે વસ્તુ છે એ પ્રમાણે સમયગાળા અને ટેમ્પરેચરમાં આપણે ફેરફાર કરી શકીએ છીએ. બીજી સૂકી ગરમી દ્વારા કહીએ છીએ તો એ છે બાળવું. સામાન્ય રીતે નોર્મલી કોઈ પણ આપણે કચરો છે એમને આપણે બાળતા હોઈએ છીએ. એ અર્થમાં અહીંયા વાપરવામાં આવે છે કે જેમના દ્વારા સૂક્ષ્મ જીવાણુઓ છે એ નાશ પામતા હોય છે. આપણે અત્યારે જ્યારે માઇક્રોબાયોલોજીની વાત કરતા હોઈએ છીએ તો દાખલા તરીકે કોઈ સ્લાઇડ ઉપર આપણે કોઈ સૂક્ષ્મ જીવાણુવાળું પ્રવાહી લેવાનું છે, પેટ્રી ડીશમાં કલ્ચર તૈયાર કરવાનું હોય ત્યારે એમાં સૂક્ષ્મ જીવાણુનો પ્રવેશ કરાવવાનો છે. તો એના માટે એનું એક લૂપ છે જેને નિક્રોમ વાયર લૂપ કહેવામાં આવે છે કે જે સૂક્ષ્મ જીવાણુ જે પણ સ્વરૂપમાં છે એને એકમાંથી બીજામાં લઈ જવા માટે, એટલે એને ટ્રાન્સફર લૂપ પણ કહેવામાં આવે છે. હવે આ જો લૂપ જ જો સૂક્ષ્મ જીવાણુવાળી હોય તો પછી એ બીજા સૂક્ષ્મ જીવાણુને ટ્રાન્સફર કરે તો પેલા જે એમાં લગેલા સૂક્ષ્મ જીવાણુઓ છે એ પણ એની અંદર પ્રવેશી જતા હોય. એટલે આવું ન થાય એના માટે સૌથી પહેલાં તો આવું કલ્ચર તૈયાર કરવાનું છે. કોઈ પણ સ્લાઇડ તૈયાર કરવાની છે જેમાં આપણે ચોક્કસ પ્રકારના જ એક સૂક્ષ્મ જીવાણુનું
કલ્ચર બનાવવું છે, એમના વિશે અભ્યાસ કરવો છે, એમને તપાસવાના છે, તો બીજા સૂક્ષ્મ જીવાણુ અંદર ન પ્રવેશી જાય એના માટે દરેક સાધનો સ્ટરીલાઇઝ કરવામાં આવે. અને જે ટ્રાન્સફર માટેની જે નિક્રોમ લૂપ છે એ પણ આપણી સ્ટરીલાઇઝ હોવી જોઈએ. આ સ્ટરીલાઇઝ કરવા માટે શું કરવામાં આવે છે તો કે સામાન્ય રીતે તમે બધાએ જોયું હોય તો બર્નર હોય દરેક લેબોરેટરીની અંદર. એ બર્નરની જે ફ્લેમ હોય એમના ઉપર એમને તપાવવામાં આવે અને એ રીતે એને સ્ટરીલાઇઝ કરવામાં આવે. આપણે ઘરની વાત કરીએ તો કોઈ પણ ચપ્પુ છે કે કોઈ પણ સળિયો છે કે એને સીધે આપણી જે ગેસનું બર્નર છે બર્નરની જ્યોત ઉપર સીધે સીધું તપાવીએ તો એ સ્ટરીલાઇઝ થઈ જાય છે. એવું જ લેબોરેટરીની અંદર બર્નરો હોય અને બર્નરની જે જ્યોત હોય એમાં એ સાધન સીધું પકડીને રાખવામાં આવે થોડી વાર તો એ સૂક્ષ્મ જીવાણુ એમાંથી નાશ પામતા હોય છે. એવી જ રીતે આપણો જે નકામો કચરો એમાં જે બાયોલોજિકલ વેસ્ટ છે એટલે કે મેડિકલ વેસ્ટ છે, જૈવિક કચરો છે, આ જૈવિક કચરાની અંદર અનેક રોગકારક સૂક્ષ્મ જીવાણુ હોય છે. એ જો સીધે સીધા બહાર ફેંકી દેવામાં આવે તો એ વાતાવરણમાં પ્રવેશી જાય અને એનો વિકાસ થાય અને રોગ કરે. એટલે આવો વેસ્ટ છે એને સીધે સીધો બહાર પ્રવેશ કરાવવો જોઈએ નહીં અથવા તો ફેંકવો જોઈએ નહીં. આ બધા કચરાને સામાન્ય રીતે બાળી નાખવામાં આવે છે અને બાળી અને પછી એનો નિકાલ કરવામાં આવે છે કે જેથી વાતાવરણ છે એ વાતાવરણમાં એ પ્રદૂષણ ફેલાવે નહીં. આમના માટે જરૂરી હોય એવી કાળજી રાખવી જરૂરી છે. એવી જ રીતે ઘરની અંદર પણ જો કોઈ વ્યક્તિ માંદી છે અને એને આવા ચેપી રોગો થયા હોય તો એના જે કપડાં એના સાધનો છે એ સ્ટરીલાઇઝ કેમિકલ રીતે કરવામાં આવે અને બાકીનાને એનો જે છે એનો નિકાલ આવી રીતે બાળીને કરવામાં આવતો હોય છે. તો આ રીતે આપણે સૂક્ષ્મ જીવાણુ છે એ સૂક્ષ્મ જીવાણુથી આવી ભૌતિક રીત છે જેમના દ્વારા આપણે સ્ટરીલાઇઝેશન કરી શકીએ છીએ. હવે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ વિકિરણ દ્વારા સ્ટરીલાઇઝેશન. વિકિરણ એટલે દૂરથી જે આપણા ગામા કિરણો છે, એક્સ કિરણો કહીએ છીએ, પારજાંબલી કિરણો છે જે સૂર્યમાંથી આવતા હોય છે, જેને આપણે હવે કૃત્રિમ રીતે પણ ઘણા બધા પેદા કરીએ છીએ. આ બધા જે કિરણો છે ખૂબ શક્તિશાળી કિરણો છે અને એ સ્ટરીલાઇઝેશન માટે વાપરવામાં આવે છે. આ જે કિરણો છે એને એની કાર્ય પદ્ધતિ અનુસાર બે વિભાગમાં વહેંચવામાં આવે છે. એક કહેવામાં આવે છે આયોનાઇઝિંગ કિરણો અને બીજો કહેવામાં છે નોન આયોનાઇઝિંગ કિરણો. એટલે કે જે પદાર્થનું આયનમાં રૂપાંતરણ કરી નાખતા હોય એને આયોનાઇઝિંગ કિરણો કહેવાય છે. જેમાં પદાર્થનું આયનમાં રૂપાંતરણ થતું નથી એને નોન આયોનાઇઝિંગ કિરણો કહેવામાં આવે છે. બહુ સાદી ભાષામાં સમજાવવું હોય તો આપણે ગઈ વખતે કેમેસ્ટ્રીમાં સમજી ગયા કે H2O પાણી છે એ પાણીમાંથી H2 જુદું પાડી શકે અને O2 જુદું પાડવામાં આવે અને જ્યારે H પ્લસ થઈ ગયું ને O માઇનસ થઈ ગયું તો એને આયન કહેવામાં આવે છે. H+1 આયન, O-2 આયન. યાદ કરો બરાબર. તો એ રીતે જે પણ છે એમને આયન દ્વારા જુદું પાડી નાખે એવાને આયોનાઇઝિંગ કહેવામાં આવે. જે આયનો દ્વારા જુદું ન પડે એને નોન આયોનાઇઝિંગ કિરણો કહેવામાં આવતા હોય છે. સામાન્ય ગામા કિરણો છે, ક્ષ કિરણો અથવા તો જેને આપણે એક્સ કિરણો કહીએ છીએ, એ બંને કિરણો છે એ અણુનું આયનીકરણ કરી નાખે છે. એટલે કે દાખલા તરીકે H2O છે એનું ક્ષ કિરણ વડે આયોનાઇઝિંગ થાય છે. આ આયોનાઇઝિંગ થાય છે એને પરિણામે શું થાય છે તો કે જે ડીએનએ છે, પ્રોટીન છે, સૂક્ષ્મ જીવાણુના કોષમાં જે ડીએનએ છે, જે પ્રોટીન છે, જેના અણુઓ છે એ અણુઓને આનાથી નુકસાન થાય છે અને નુકસાન થાય અને આ રીતે કોષનો નાશ થતો હોય છે. એટલે આ કિરણો છે
એ માઇક્રોબિસિડલ ગુણધર્મ ધરાવે છે. માઇક્રોબિસિડલ ગુણધર્મ એટલે બધા જ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓનો તરત જ નાશ કરી નાખે છે. અને આ જે કિરણો છે એ કિરણો તીવ્ર ભેદન શક્તિ ધરાવે છે. એટલે કે આપણી જે પેકિંગ કરેલી વસ્તુઓ હોય, મટીરિયલ હોય, તો એ બધા ખાદ્ય પદાર્થોને એ પેકિંગની અંદર જઈ અને પણ સ્ટરીલાઇઝ કરી શકે છે. સામાન્ય રીતે જે આ ગામા કિરણો છે એ ગામા કિરણો એ પેકિંગ કરેલા જે ખાદ્ય પદાર્થ છે કે વૈદ્યકીય જે સાધનો છે, એટલે કે કેથેટર છે, આંખના લેન્સ છે, આ બધાને સ્ટરીલાઇઝ કરવા માટે વાપરવામાં આવતા હોય છે. આયોનાઇઝિંગ કિરણો એટલે કે ગામા કિરણો અને ક્ષ કિરણો, એક્સ કિરણોનો ઉપયોગ આમની અંદર થતો હોય છે. એક્સરે જે આપણે કહીએ છીએ, ક્ષ કિરણો, બરાબર. હવે આવે છે નોન આયોનાઇઝિંગ કિરણો, એટલે કે જે પદાર્થ છે એનું અણુનું આયનીકરણ કરતા નથી હોતા, પણ શું કરે છે તો કે કોષના જે આંતરિક અણુઓ છે એમાં એનું શોષણ થાય વિકિરણોનું, અને એ શું કરે છે તો કે ડીએનએ ઉપર એમની હાનિકારક અસર કરે છે. સામાન્ય આ જે કિરણો છે એ કિરણોની લંબાઈ, તરંગ લંબાઈ એ 2600 એંગસ્ટ્રોમ ધરાવે છે. અને ડીએનએ ઉપર આ અલ્ટ્રાવાયોલેટ કિરણો છે, એટલે કે પારજાંબલી કિરણો, અલ્ટ્રાવાયોલેટ કિરણો મીન્સ પારજાંબલી કિરણો છે, એ એમના ઉપર આવે તો શું થાય છે તો કે એ બંને જે ડીએનએ છે, ડીએનએનું જે બનેલું છે પિરિમિડિનમાં જે થાઇમિન છે, એ થાઇમિન અને બીજું થાઇમિન એ બંને જોડાય એટલે કહેવામાં આવે થાઇમિન ડાયમર. એ સૌથી સામાન્ય છે, એવું બનાવી નાખે. અને એ જો દૂર ન થાય તો કોષ છે એ કોષનો નાશ થાય છે. એટલે આવું એ તરત જ ડીએનએ છે એમાં આવો થાઇમિન ડાયમર બનાવી દે છે. અને એને પરિણામે આ કોષનો નાશ ન થાય, પણ એ કેવો થઈ જાય તો કે વિકૃતિ ઉત્પન્ન થાય, અને આ રીતે સૂક્ષ્મ જીવાણુ છે એ કાર્ય કરતું બંધ થઈ જાય. અને કાર્ય કરતું બંધ થાય એટલે શું થયું તો કે એ સૂક્ષ્મ જીવાણુ છે એ એક્ટિવ ના રહે અને એ રોગ ઉત્પન્ન કરી શકે નહીં. એટલે આ રીતે આપણે એનું સ્ટરીલાઇઝેશન કરી શકીએ છીએ. સામાન્ય રીતે આ જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે એ પણ ખૂબ પણ ગામા અને એક્સરે કિરણો કરતાં વિભેદન શક્તિ ઓછી ધરાવે છે. એટલે આપણે જે પેકિંગવાળા પદાર્થમાં અંદરથી પણ જે સ્ટરીલાઇઝ કરી નાખે છે એવું નથી કરતા, પણ જે સપાટી ઉપર હોય એમનું સ્ટરીલાઇઝ કરી શકે છે. એટલે સામાન્ય રીતે હોસ્પિટલની અંદર જે ઓપરેશન થિયેટર છે, અથવા તો દવા ઉદ્યોગમાં જે બોટલ્સ છે કે જે વાસણો વાપરવામાં આવતા હોય છે, જે એમનો રૂમ છે, એ બધાને સ્ટરીલાઇઝ કરવા માટે આ નોન આયોનાઇઝિંગ કિરણો છે એમનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ખાસ કરીને ઓપરેશન સાથે જોડાયેલા જે પદાર્થો છે અને રૂમ છે એ બધા જો સ્ટરીલાઇઝ કરેલા ન હોય તો એ એક રોગ કાઢવા સામે બીજો રોગ એની અંદર પ્રવેશી જતો હોય છે. એટલે સ્ટરીલાઇઝેશન કરવું એ અતિ આવશ્યક છે. હવે આવી જ એક ભૌતિક પદ્ધતિ છે જેને કહેવામાં આવે છે ગાળણ, અથવા તો જેને આપણે કહીએ ફિલ્ટ્રેશન. સમજે ઈસવીસન 1884ની અંદર ચેમ્બરલેન નામના જે વૈજ્ઞાનિક હતા કે જેમણે ઓટોક્લેવની શોધ કરી હતી, એણે જ ગળણી આકારમાં પોસેલીના ટુકડાનો ઉપયોગ કરી અને ગાળણ કરવામાં આવ્યું. આપણે જેમ પાણીનું ગાળણ કરીએ તો જે કચરાઓ નીકળી જાય છે, પણ આ તો કેવા કચરાઓ છે તો કે ઘણા મોટા કચરાઓ છે એ આપણા સાદા ગાળણથી નીકળે છે, પણ સૂક્ષ્મ જીવાણુઓ જ ગળાય અને શુદ્ધ પાણી મળે એટલા માટે એ અતિ સૂક્ષ્મ એવી ફિલ્ટ્રેશન છે એ વાપરવામાં આવતું હોય છે, કે જે
નાનામાં નાના પ્રોટીન્સ અને વિટામિન્સમાં જે જંતુ હોય એમને પણ દૂર કરે છે. સામાન્ય રીતે ગરમી આપવાથી ઘણા બધા પ્રોટીન્સ અને વિટામિન્સ જે પ્રવાહીમાં છે એમનો નાશ થઈ જતો હોય, તો એવું ન થાય એમના માટે ગાળણ છે એ ગાળણનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. સામાન્ય રીતે પ્રવાહી અને વાયુ બંને સૂક્ષ્મ જીવાણુ મુક્ત કરવા છો તો આ ગાળણનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ફિલ્ટર બનાવવા માટે પોર્સેલિન, એસ્બેસ્ટોસ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. લેબોરેટરીમાં સેલ્યુલોસ એસ્ટર છે એમના મેમ્બ્રેન ફિલ્ટર ઉપયોગમાં આવે છે કે જેનો ઉપયોગ અમુક ઉદ્યોગોમાં અને પ્રયોગશાળામાં વાયુ અને પ્રવાહી એમના શુદ્ધિકરણ માટે અત્યારે વાપરવામાં આવે છે. સામાન્ય રીતે સૂક્ષ્મ જીવાણુ રહિત કોઈ કાર્ય કરવાનું છે કેબિનની અંદર, તો એવી આખી એની લેમિનાર એરફ્લો કેબિનેટ બનાવવામાં આવે કે જે આવા ફિલ્ટરની બનેલી હોય અને જેની આખી કેબિનની અંદર કોઈ પણ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ ન રહે. ટૂંકમાં એવા પદાર્થો કે જે ગરમી કે વિકિરણ દ્વારા એમનો બંધારણ છે બદલી જતું હોય, તો એમને આપણે ગરમી દ્વારા સ્ટરીલાઇઝ કરી શકતા નથી. તો એવા પ્રવાહી અને વાયુઓ એમને ગાળણ કરવામાં આવે છે અને એમના દ્વારા જે વસ્તુ છે, જે પદાર્થ છે એને સ્ટરીલાઇઝ કરવામાં આવે છે. અહીંયા સ્ટરીલાઇઝેશન માટેની ભૌતિક પદ્ધતિઓ પૂરી થઈ. તમને ક્વેશ્ચનની અંદર કોઈ પણ રીતે પૂછી શકે છે. સ્ટરીલાઇઝેશન માટેની ભૌતિક પદ્ધતિઓ પણ પૂછી શકાય, અથવા તો ઊંચું તાપમાન દ્વારા સ્ટરીલાઇઝેશન એવું પણ પૂછી શકે, ભીની ગરમી દ્વારા સ્ટરીલાઇઝેશન, અથવા તો ખાલી ઓટોક્લેવ અથવા તો ઓર્ડનોલ્ડનું સ્ટીમ સ્ટરીલાઇઝર, હોટેલ ઓવન, એવા કોઈ પણ રીતે આમના પ્રશ્નો તમને પૂછી શકે છે. ભૌતિક પદ્ધતિઓ પૂછી હોય તો આ બધી લખવાની રે A.B.Sc. અને જો ભીની ગરમી દ્વારા કે તો ખાલી 1 2 3 છે એટલું લખવાનું. સૂકી ગરમી દ્વારા કે તો A2માં જે 1 2 છે એ લખવાનું રે. વિકિરણ દ્વારા જ કે તો 1 અને 2, ગાળણ કે તો એટલું માત્ર ગાળણ. અને શોર્ટ નોટની અંદર ગાળણ અથવા ઓટોક્લેવ અથવા હોટેલ ઓવન એવા સાધન તરીકે પણ ક્વેશ્ચન પૂછી શકાય છે. એટલે ખાલી આટલું જ છે, એમાંથી ડિફરન્ટ રીતે ઘણી બધી રીતે આમના પ્રશ્નો પૂછી શકાય છે. તમારી તૈયારી એવી હોવી જોઈએ કે કોઈ પણ રીતે પ્રશ્ન પૂછવામાં આવે તો તમે એને સરસ રીતે લખી શકો. બધી ભૌતિક પદ્ધતિઓ હોય તો આમને થોડુંક ટૂંકાવવું પડે, અને જો એક અલગ પૂછ્યું હોય તો તમારે ડિટેલ્સથી વિસ્તારપૂર્વક લખવું જોઈએ. પ્રશ્ન ત્યાં જ આવે છે કે તમે લોકો જ્યારે પૂછે છે એને ભાર આપીને કેટલું લખવું એ તમને સ્પષ્ટ હોતું નથી. તો ઘણી બધી વખત આ બધું જ લખવા જાઓ, તમને આવડે છે બધું ને બધું જ લખવા જાઓ તો એવું બની શકે કે એક જ ક્વેશ્ચન પાછળ 1 કલાક વયો જાય અને પછી બાકીના પ્રશ્નો તમારા અધૂરા રહી જાય. એટલે લખતી વખતે ખાસ ધ્યાન રાખો કે તમારે કેવું પૂછ્યું છે અને કેટલું લખવાનું છે. અને એટલા માટે જ મેં તમને અગાઉ કીધું છે કે દરેક પ્રશ્ન વાઇઝ તમારે નોટ તૈયાર કરવી જોઈએ કે જેને પરિણામે કેવો પ્રશ્ન પૂછાય તો તમારે કેટલી વસ્તુઓ અંદર રજૂ કરવી એ તમને ખ્યાલ આવી જાય. બધી જ ભૌતિક પદ્ધતિઓ લેવાની હોય ત્યારે તમારે સામાન્ય રીતે બહુ અગત્યનું હોય એવું જ એમની અંદર નોંધતા જવું જોઈએ, તો જ તમે પેપરને પૂરું કરી શકો. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આમની રાસાયણિક પદ્ધતિઓ છે એમના વિશે વાત કરીશું.